जय हिंद वंदे मातरम दोस्तों, स्वागत छे तमारू जीके गुरुजी यूट्यूब चैनल नी अंदर। आजे आपणे फरीथी आवी गया छे कोन्स्टेबल तलाटी बिन सचिवालय नू मॉडल पेपर लईने। टोटल 100 गुण नू पेपर रहेशे, संपूर्ण सिलेबस मुजब आ पेपर रहेशे। आनी अंदर जनरल रीते जेटला पण आपणे स्पर्धात्मक परीक्षाना विषय छे, अमुक स्पेशल विषय सिवायना जेटला पण आपणा जे विषय छे ते तमारा दरेक विषय कवर थई जशे अने तमारी जोरदार एक प्रेक्टिस पण थई जशे, जे आपणी आवनारी कोन्स्टेबल तलाटी बिन सचिवालय हेड क्लर्कमां खूब ज उपयोगी साबित थशे। ओके, तो चालो स्टार्ट करिए। तो सौ प्रथम जो वीडियो ने लाइक ना करी हो तो लाइक करी नाखो, अने जो चेनल उपर नवा हो तो चेनल ने सब्सक्राइब करी नाखो, कारण के आवा नवा हेल्पफुल आपणे वीडियो आपणी चेनल उपर अपलोड करता होईए छीए। तो चालो स्टार्ट करिए। क्वेश्चन नंबर 1, स्वामी आनंदनुं जन्मस्थळ जणावो। क्वेश्चन नंबर 1, स्वामी आनंदनुं जन्मस्थळ जणावो के भाई स्वामी आनंदनो जन्म क्यां थयो हतो। तो स्वामी आनंदनो जन्म शियाळीमां थयो हतो। क्या थयो हतो? शियाळी। तो क्वेश्चन नंबर 1 नो ए साचो जवाब थई जशे। ओके, क्वेश्चन नंबर 2, पूज्य कस्तूरबाना सेवाश्रम स्थळ मरोली क्या जिल्लामां आवेलुं छे। सिंपल क्वेश्चन छे कि भाई जे मरोली नामनुं स्थळ छे ए क्या जिल्लामां आवेलुं छे। तो मरोली ए नवसारी जिल्लामां आवेलुं छे, तेथी आपणो डायरेक्ट साचो जवाब थई जशे ऑप्शन सी। मित्रो, एको एक प्रश्न आईएमपी अने सिलेक्टिव छे, एटला माटे वीडियोना अंत सुधी जोडायेलू रहेवू। ओके, क्वेश्चन नंबर 3, भारतीय संघमां जोडावानी सौ प्रथम पहल क्या राजाए करी। के भाई ज्यारे आपणो देश 1947 आजाद थयो त्यारे भारतीय संघमां जोडावानी सौ प्रथम पहल क्या राजाए करी। तो जेवी के आपणा बधाने खबर छे के भावनगरना राजा कृष्ण कुमार सिंहजीए सौ प्रथम पोतानुं रजवाडुं भारतने सोंप्युं हतुं। तो डायरेक्ट आनो साचो जवाब थशे ऑप्शन डी। नेक्स्ट क्वेश्चन, सिद्धपुर खाते रुद्र महालय कोना द्वारा ध्वस्त करवामां आव्यो हतो। जे सिद्धपुर खाते रुद्र महालय आवेलो छे, आ रुद्र महालयने कोना द्वारा ध्वस्त करवामां आव्यो हतो, एटले के नष्ट करवामां आव्यो हतो? तो अल्लाउद्दीन खिलजी द्वारा। कोना द्वारा? अल्लाउद्दीन खिलजी द्वारा। ओके, नेक्स्ट क्वेश्चन, मुजाल अने शांतु खाली जग्याना दरबारमां मंत्री हता। पूछायेलो क्वेश्चन छे के भाई मुंजाल अने शांतु खाली जग्याना दरबारना मंत्री हता। तो ए हता सिद्धराज जयसिंहना दरबारना मंत्री हता। ओके, नेक्स्ट क्वेश्चन, ईस्वीसन 1821 થી ઈસવીસન 1829 દરમિયાન જોગીદાસ ખુમાણે કોની સામે બહારવટું ખેલ્યું હતું? કોને? તો કે ભાઈ જોગીદાસ ખુમાણે કોની સામે બહારવટું ખેલ્યું હતું? ओके, तो जोगीदास खुमाणे भावनगरना राजवी सामे बहारवट्यू खेल्यू हतु। ओके, नेक्स्ट क्वेश्चन, क्वेश्चन नंबर 7, गुजरातना राजकीय इतिहासमां छेल्लू राष्ट्रपति शासन आव्यू त्यारे गुजरातना मुख्यमंत्री कोण हता? तो गुजरातमां टोटल 5 वखत राष्ट्रपति शासन लागेलू छे, आमां छेल्ले 5मी वखत ज्यारे गुजरातमां राष्ट्रपति शासन लाग्यू हतुं તે સમય ગુજરાતના મુખ્યમંત્રી કોણ હતા? તો એ હતા સુરેશ મહેતા। ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, પદ્મનાભ કૃત કાન્હદે પ્રબંધ ખાલી જગ્યા ભાષામાં છે। જે પદ્મનાભનો ગ્રંથ છે કાન્હદે પ્રબંધ, આ કઈ ભાષામાં છે? કાન્હદે પ્રબંધ નામનો ગ્રંથ કઈ ભાષામાં છે? ओके, तो जे कान्हदे प्रबंध छे ई गुजराती भाषामां छे। ओके, नेक्स्ट क्वेश्चन, पुरंदरनी संधि छत्रपति शिवाजी तथा मुघल वच्चे कई सालमां थई हती? जे पुरंदरनी संधि छे ई छत्रपति शिवाजी अने मुघलो वच्चे थई हती।
तो आ पुरंदरनी संधि कई साल में थई हती? तो 1665 में। क्यारे थई हती? 1665 में। नेक्स्ट क्वेश्चन, स्वामी विवेकानंद शिकागो परिषद में आपवाना व्याख्यान अंगे गुजरातना कया विद्वाननु मार्गदर्शन लेवा आव्या हता? जे स्वामी विवेकानंद छे ए ते ज्यारे शिकागोमां पोतानु वक्तव्य आपवा जता हता त्यारे गुजरातमां कया विद्वाननु तेमने मार्गदर्शन लीधुं हतुं? तो मणिभाई त्रिवेदीनु। ओके, नेक्स्ट क्वेश्चन, वर्नाक्युलर सोसायटी द्वारा गुजरातमां ईस्वी सन 1848 માં પહેલી કન્યા શાળા ક્યાં શરૂ કરવામાં આવી? સૌપ્રથમ પહેલી કન્યા શાળા અમદાવાદમાં શરૂ કરવામાં આવી હતી, કોના દ્વારા? તો કે વર્નાક્યુલર સોસાયટી દ્વારા। ક્યારે? તો કે 1848 માં। આપણે અહીં પ્રશ્નના પ્રશ્ન ઉપરથી પણ જવાબ યાદ રાખવાનો છે, ઓકે, અને જવાબ તો આપણે યાદ રાખવાનો જ છે। ઘણા બધા પ્રશ્નો ડાયરેક્ટ प्रश्न पर डायरेक्ट घना बता प्रश्नों बनता हो पेपर में। ओके, नेक्स्ट क्वेश्चन, नीचे पैकी को गुजरात में सामाजिक सुधारणा की शुरुआत करेली हो कहवाय कि भाई गुजरात में सामाजिक सुधारा की शुरुआत कोने करी हती? तो दुर्गाराम मेहताए। मानव धर्म सभा स्थापक एवं दुर्गाराम मेहताए गुजरात अंदर सामाजिक सुधारणा की शुरुआत करी थी एवं मानवामां आवे छे। ओके, नेक्स्ट छे, नीचेनामांथी कोण संस्कृति सामयिकना तंत्री हता? जे संस्कृति नामनु सामयिक छे तेना तंत्री कोण हता? तो ए हता उमाशंकर जोशी। कोण हता? तो के उमाशंकर जोशी। ओके, नेक्स्ट क्वेश्चन, श्रेष्ठ विदेशी भाषा माटेनी फिल्म ओस्कार माटे नॉमिनेट करायल कई प्रथम भारतीय फिल्म हती? तो ए हती मधर इंडिया। ओके, गुजरातना आदिवासीओनु प्रिय वाद्य क्यूँ छे? गुजरातना आदिवासीओनु प्रिय वाद्य क्यूँ छे? तो ए छे टडपू। क्यूँ छे? टडपू। नेक्स्ट क्वेश्चन, नीचे पैकी कया क्षेत्र साथे मुक्ताबेन डगली संकळायेला छे? जे मुक्ताबेन डगली छे ई कया क्षेत्र साथे संकळायेला छे? तो समाज सेवा साथे। ओके, नेक्स्ट क्वेश्चन, वसंत विजय चक्रवाक मिथुन देवयानी जेवा काव्योना रचयिता कोण? तो ए छे कवि कांत। नेक्स्ट क्वेश्चन, नीचेना पैकी क्यूँ कच्छमां ब्लॉक प्रिंटनुं केन्द्र गणाय छे? कच्छमां ब्लॉक प्रिंटनुं केन्द्र क्यूँ गणाय छे? तो ए छे अजरखपुर। क्यूँ छे? अजरखपुर। क्यां आवेलुं छे अजरखपुर? तो के कच्छ जिल्लामां। ओके, गुजरातना राजपरा मुकामे आवेल प्रसिद्ध धर्मस्थान क्यूँ छे? जे राजपरा मुकामे आवेलु एवं प्रसिद्ध धर्मस्थान क्यूँ छे? तो ए छे खोडियार मातानु पवित्र स्नानक। क्यूँ छे? खोडियार मातानु पवित्र मंदिर अहींया आवेलु छे। मेरायो नु लोकनृत्य कया विस्तारना लोकमेळामां जोवा मळे छे? जे मेरायो नु लोकनृत्य छे कया विस्तारना मेळामां जोवा मळे छे? तो बनासकांठाना वाव तालुकामां। बनासकांठाना वाव तालुकामां। ओके, बनासकांठाना वाव तालुकानो ठाकोरो द्वारा थतुं मेरायो नृत्य छे एटला माटे बनासकांठाना वाव तालुकामां जोवा मळे छे। ओके, चालो के जो प्लस बराबर, जो प्लस नो अर्थ गुणाकार, चालो जो सरवाळो नो अर्थ गुणाकार, भागाकार नो अर्थ सरवाळो, गुणाकार नो अर्थ बादबाकी, बादबाकी नो अर्थ सरवाळो होय तो आ आपणने संख्या आपी छे तेने आपणे सोल्व करवानुं छे। ओके, सीम्पल सादू रूप आपणे आने आपवानुं छे के जुओ 9 त्यारबाद प्लस आपेला छे। प्लस नो मतलब शुं आपी दीधो छे? कि प्लस नो मतलब छे गुणाकार। ओके, तो चालो समझिए दाखला ने भाई। जुओ, सौ प्रथम आपणे लखी नाखीए कि भाई 9 प्लस, प्लस ने बदले आपणे शुं लेवानुं छे? तो के सरवाळा ने बदले आपणे गुणाकार लेवानो छे। तो आपणे अहीं गुणाकारनी निशानी करी नाखीए। प्लस, सॉरी गुण्या, तो के 8 थया। फरीथी प्लस आपेला छे तो फरीथी प्लस ना बदले आपणे गुणाकार लेवानो छे। तो अहीं आपणे फरीथी गुणाकार करीशुं। एवी रीते
ફરીથી આઠ લખી નાખી આઠ ના આઠ લખી નાખી પછી માઇનસ આપેલું છે માઇનસના કે માઇનસના તો કે ભાઈ માઇનસનો અર્થ પ્લસ લેવાનો છે તો માઇનસ નાખી આપણે પ્લસ કરી નાખીએ ચારના ચાર લખી નાખીએ ફરી પછી આપેલું છે ગુણાકાર તો ગુણાકારના આપણે બાદ બાકી લેવાનું છે તો અહીં બાદ કરી નાખીએ અને નવના નવ લઈ લઈએ તો સિમ્પલ હવે આપણે આનું આપણે સાદું રૂપ આપી દઈએ તો કે ભાઈ નવ ગુણ્યા આઠ ગુણ્યા આઠ તો ડાયરેક્ટ આપણો જવાબ થશે અઠ્યોઠ્યુ ચોસઠ અને ચોસઠ નવા પાંચસો ને છોતેર ઓકે ભાગુ સભાના નિયમ મુજબ સૌ પ્રથમ આપણે ગુણાકાર કરશું ત્યારબાદ આપણે સરવાળો કરીએ પ્લસ ચાર માઇનસ ના માઇનસ નવ તો જુઓ પાંચસો છોતેર પ્લસ ચાર એટલે પાંચસો માઇનસ નવ તો ડાયરેક્ટ આપણો જવાબ થઈ જશે સોરી અહીં પાંચસો એસી છે તો પાંચસો એસીમાંથી આપણે નેવું કાઢી નાખી તો ડાયરેક્ટ આપણો જવાબ થઈ જશે પાંચસો ને એકોતેર તેથી આપણો સાચો જવાબ થશે પાંચસો ને એકોતેર ઓકે ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન શ્રેણી પૂર્ણ કરો ચાર પાંચ ચૌદ ઓગણચાલીસ અઠ્યાસી એકસો ને ઓગણસિત્તેર તો કે ભાઈ ચારમાંથી પાંચ કેવી રીતે બન્યા ચારમાંથી પાંચ કેવી રીતે બન્યા તો કે ભાઈ પ્લસ એકનો વધારો થાય છે પાંચમાંથી ચૌદ કેવી રીતે બને છે તો કે ભાઈ નવનો વધારો થાય છે પ્લસ નવ ચૌદમાંથી ઓગણચાલીસ કેવી રીતે બન્યા તો કે ભાઈ પચીસનો વધારો થાય છે ઓગણચાલીસમાંથી અઠ્યાસી કેવી રીતે બન્યા તો ઓગણપચાસનો વધારો થાય છે અઠ્યાસીમાંથી એકસો ઓગણસિત્તેર કેવી રીતે બન્યા એક્યાસીનો વધારો થાય છે તો જુઓ સમજો કે ભાઈ એક નવ પચીસ ઓગણપચાસ અને એક્યાસી તો એક શું છે તો કે ભાઈ એકનો ઘન જોઈએ ત્રણ તો કે ભાઈ સોરી એકનો વર્ગ છે નવ શું છે તો કે ભાઈ ત્રણનો વર્ગ છે પચીસ પાંચનો વર્ગ ઓગણપચાસ સાતનો વર્ગ એક્યાસી નવનો વર્ગ તો કે ભાઈ આ બધા વર્ગ આપેલા છે પરંતુ કેવી રીતે આપેલા છે તો કે એકને મૂકીને એક ઓકે તો હવે ડાયરેક્ટ આપણે નવ પછી શું આવશે તો કે અગિયાર આવશે અગિયારનો વર્ગ કેટલો થશે તો કે એકસો ને એકવીસ એકસો એકવીસ પ્લસ એકસો ને ઓગણસિત્તેર કરશું તો ડાયરેક્ટ આપણો જવાબ આવી જશે તો કેવી રીતે કરશું કે ભાઈ એકસો ને એકવીસ પ્લસ છેલ્લે આપણને આપી દીધા એકસો ને ઓગણસિત્તેર તો ડાયરેક્ટ આપણો જવાબ જે થશે એ આવી રીતે મળી જશે જુઓ નવ ને એક દસ દસ ની શું છ આઠ ને નવ અને બે તો ડાયરેક્ટ આપણો જવાબ થશે બસો ને નેવું કેટલું થશે બસો નેવું ઓકે નેક્સ્ટ ક્વેશ્ચન ચાલો શ્રેણીનો ક્વેશ્ચન કે ભાઈ એકસો બે નવ્વાણું એકસો ચાર સત્તાણું અને છેલ્લે છે એકસો ને છ તો આને કેવી રીતે સમજીએ કે જુઓ એકસો બે માંથી નવ્વાણું કેવી રીતે બન્યા તો કે ભાઈ ઘટે છે કેટલા ઘટે છે તો કે માઇનસ ત્રણ ઘટી ગયા નવ્વાણુંમાંથી એકસો ચાર કેવી રીતે બન્યા તો કે ભાઈ વધે છે કેટલા વધ્યા તો કે ભાઈ પાંચ વધી ગયા કેટલા તો કે પ્લસ પાંચ વધી ગયા એકસો ચારમાંથી સત્તાણું કેવી રીતે બન્યા તો કે ફરીથી ઘટી ગયા કેટલા ઘટ્યા તો કે માઇનસ સાત ઘટ્યા એવી રીતે સત્તાણુંમાંથી એકસો છ કેવી રીતે બન્યા તો કે ભાઈ વધી ગયા કેટલા વધ્યા તો કે ભાઈ નવ વધી ગયા તો જુઓ અહીં આપણને ત્રણ પાંચ સાત નવ આપેલા છે મતલબ કે એકને મૂકીને એકનો તફાવત આપણે લઈશું ત્રણ પાંચ સાત અને ત્યારબાદ શું આવશે અગિયાર આવશે પરંતુ અગિયાર કેવા આવશે માઇનસ આવશે કે પ્લસ આવશે તો જુઓ માઇનસ અહીં પ્લસ અહીં માઇનસ અહીં પ્લસ તો ફરીથી અહીં માઇનસ થઈ જશે એનો મતલબ કે આપણે એકસો છ માંથી અગિયારને બાદ કરશું એકસો છ માઇનસ અગિયાર તો ડાયરેક્ટ આપણો જવાબ પંચાણું થઈ જશે ઓકે આગળ વધીએ નેક્સ્ટ ક્વેશ્ચન તરફ ચાલો સંભ સંબંધમાંથી ક્વેશ્ચન છે રીઝનિંગના કે ચીન તો યુવાન અહીં યુયાન છે સોરી ચીન ચીન તો યુયાન તો ભારત તો શું થાય મતલબ કે ભાઈ ચીનનું જે ચલણ છે એ યુયાન છે તો ભારતનું ચલણ શું છે
तो के भाई रुपयो छे, सिंपल क्वेश्चन। नेक्स्ट क्वेश्चन, भारत नो प्रथम हेवी वोटर प्लांट नी स्थापना क्या करवामां आवी हती? भारत ना प्रथम हेवी वोटर प्लांट नी स्थापना क्या करवामां आवी हती? तो हजीरामां। भारत ना प्रथम हेवी वोटर प्लांट नी स्थापना क्या करवामां आवी हती? तो हजीरामां। ओके नेक्स्ट क्वेश्चन, चालो फोटोग्राफ में एक स्त्री तरफ इशारो करता राजेशे कह्युं तेना दादानी एकमात्र पुत्री मारी पत्नी छे, तो राजेशनो ते स्त्री साथेनो संबंध शुं थशे? चालो आने समझिए, लोहीना संबंधमांथी क्वेश्चन छे, तो चालो आने समझिए, एकदम ध्यानथी समझ दो, कारण के लोहीना संबंध नामना चेप्टरमांथी एक प्रश्न पूछावानुं फाइनल ज होय छे, कारण के थोड़ूक आ हार्ड पड़तुं होय छे एटला माटे। तो जुओ, सौ प्रथम जुओ, राजेशे कह्युं, कोणे कह्युं? तो के भाई राजेशे कह्युं, तो आपणे अहीं राजेश लखी नाखी के राजेश। तो जुओ, राजेशे कह्युं, शुं कह्युं राजेशे? तेना दादानी, अहीं तेना, तेनानो मतलब शुं थशे? तो के तेना मतलब अहीं स्त्री छे, तो अहीं आपणे डायरेक्ट लखशुं स्त्री, तो अहीं आपणे डायरेक्ट लखी नाखीए स्त्री के तेना दादानी, तो आ स्त्रीना दादा एटले के दादा पहेला पिता हशे, अहीं आ स्त्रीना केटला शुं छे? तो के आ पिता हशे, अने पिताना पिता, पिताना पिता एटले शुं थशे? तो के दादा थशे। ओके, पिताना पिता एटले आ स्त्रीना शुं थई जशे? दादा थशे। शुं थशे? तो के दादा थशे। जुओ, राजेशे कह्युं, तो राजेश बराबर कह्युं, कोने कह्युं? तो के स्त्रीने कह्युं। स्त्रीने शुं कह्युं? तो के तेना दादानी, तो स्त्रीना पिता होय पिताना पिता एटले शुं थशे? तो के दादा थशे। आगे शुं कहे छे? दादानी एकमात्र पुत्री, आ दादा छे, ओके, आ दादा छे, आ दादानी एक पुत्री छे, दादानी एक पुत्री छे, दादानी पुत्री मारी पत्नी छे, एटले के आ पुत्री छे ई मारी पत्नी, मारीनो मतलब शुं छे? तो के मारी एटले के राजेश, तो अहीं पुत्री अने राजेश मतलब के आ पति अने पत्नी थया। तो शुं कहे छे? तो राजेशनो ते स्त्री साथेनो संबंध शुं थशे? तो जुओ, અહીંયા સ્ત્રી આપેલી છે અને અહીં રાજેશ આપેલો છે, આ રાજેશ આપેલો છે, આ પુત્રી અને આ રાજેશ આપેલો છે, ઓકે, અહીં રા ખાલી કરી રાખું છું, આ રાજેશ છે, તો આ સ્ત્રી અને રાજેશનો સંબંધ શું થશે તે આપણે ચેક કરવાનો છે। એટલે કે ભાઈ આપણા બાપાની જે દીકરી હોય એમનો પતિ એ આ સ્ત્રીને શું થશે? તો ડાયરેક્ટ થશે ફૂવા। ओके, जो तमने खबर ना पड़ी हो तो आ चेप्टर खास तमे अन्य कोई शिक्षक जोड़े व्यवस्थित रीते समझी लेजो। ओके नेक्स्ट क्वेश्चन, 100 वर्ष में कुल वधाराना दिवसों केटला होय? तो 124। चलो, 8, 25, 49 अने 36 में कई संख्या अलग पड़े छे? तो आपणे अहीं जोई शकीए छीए के भाई 25 ही 5 नो वर्ग छे, 49 7 નો વર્ગ છે, 36 6 નો વર્ગ છે, પરંતુ જે 8 છે એ ઘન છે એટલે ડાયરેક્ટ 8 એ અલગ પડતી સંખ્યા થઈ જશે। ઓકે નેક્સ્ટ ક્વેશ્ચન, કયા મુખ્યમંત્રીના સમયમાં કોયલી રિફાઇનરી સ્થાપવાનું કામ ચાલુ થયું? જે કોયલી રિફાઇનરી વડોદરા ખાતે જે આવેલું છે, કોયલી રિફાઇનરીની સ્થાપનાનું કામ કયા મુખ્યમંત્રીના સમયમાં ચાલુ થયું? तो डॉक्टर जीवराज नारायण मेहता ना समय में। ओके नेक्स्ट क्वेश्चन, गुजरात विधानसभा ना प्रथम कार्यकारी अध्यक्ष कौन था? गुजरात विधानसभा ना प्रथम कार्यकारी अध्यक्ष था मनुभाई पालखी वाला। नेक्स्ट क्वेश्चन, मालपुर तालुको कया जिल्ला में आवेलो छे? तो अरवली में। सुल्तानपुर बेट कया जिल्ला में आवेलो छे? भावनगर में। ओके, पाडा संवर्धन केन्द्र क्या आवेलू छे? पाडा संवर्धन केन्द्र गांधीनगर खाते आवेलू छे। आना सिवाय ऊंट संवर्धन केन्द्र कच्छ जिल्ला में आवेलू छे। बरडा अभ्यारण्य ई राणावाव तालुका में आवेलू छे, पोरबंदरना राणावावमां बरडा अभ्यारण्य आवेलू छे। चलो, इफ्को नुं पूरुं नाम जणावो।
આપણે અહીં ઓપ્શન નથી આપેલા, પરંતુ જે ઇફકોનું પૂરું નામ છે ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કો ઓપરેટિવ લિમિટેડ. શું? તો કે ઇન્ડિયન ફાર્મર્સ ફર્ટિલાઇઝર કો ઓપરેટિવ લિમિટેડ, ખાસ યાદ રાખીશું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. ખાલી જગ્યામાં કૃષિ ભારતી કો ઓપરેટિવ લિમિટેડનું ગેસ આધારિત કારખાનું આવેલું છે. કૃષિ ભારતી કો ઓપરેટિવ લિમિટેડનું ગેસ આધારિત કારખાનું હજીરા ખાતે આવેલું છે. ગુજરાતમાં ખાલી જગ્યા જિલ્લો કાગળ ઉદ્યોગમાં પ્રથમ સ્થાન ધરાવે છે. કાગળ ઉદ્યોગમાં પ્રથમ સ્થાને વલસાડ જિલ્લો છે. નેક્સ્ટ ક્વેશ્ચન. હેમચંદ્રાચાર્યનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે? હેમચંદ્રાચાર્યનું સમાધિ સ્થળ શેત્રુજી પર્વત ઉપર આવેલું છે. હેમચંદ્રાચાર્ય નો જન્મ ક્યાં થયો હતો? તો ધંધુકામાં તેમનો જન્મ થયો હતો. બાળપણનું નામ શું હતું? તો કે બાળપણનું નામ ચાંગદેવ હતું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. સંસ્કૃત વ્યાકરણના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો પાણિનીને સંસ્કૃત વ્યાકરણના પિતા તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન. નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતા? નોબેલ પુરસ્કાર મેળવનાર પ્રથમ ભારતીય કોણ હતા? તો એ હતા રવિન્દ્રનાથ ટાગોર. રવિન્દ્રનાથ ટાગોરને 1913 ગીતાંજલિ સાહિત્ય માટે નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ઓકે, ભારતના પ્રથમ વ્યક્તિ એવા કે જેમને નોબેલ પુરસ્કાર મળ્યો હતો 1913 ગીતાંજલિ સાહિત્ય માટે. નેક્સ્ટ ક્વેશ્ચન. કર્મભૂમિ કોનું સમાધિ સ્થળ છે? ખાસ કરીને જે સમાધિ સ્થળ છે તે પરીક્ષામાં ઘણીવાર પૂછાતા હોય છે, જેમાંનું એક છે કર્મભૂમિ. તો કર્મભૂમિ કોનું સમાધિ સ્થળ છે? તો એ છે શંકર દયાળ શર્માનું. ઓકે, બંધારણના કયા ભાગમાં મૂળભૂત અધિકારોનો ઉલ્લેખ છે? મૂળભૂત અધિકારોનો ઉલ્લેખ એ બંધારણના ભાગ 3 દર્શાવવામાં આવ્યો છે. કયામાં? ભાગ 3. રાષ્ટ્રગીતને સૌ પ્રથમ કોના દ્વારા તાલબદ્ધ કરવામાં આવ્યું હતું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બનશે પરીક્ષાની દ્રષ્ટિએથી, કે ભાઈ રાષ્ટ્રગીતને સૌ પ્રથમ કોના દ્વારા તાલબદ્ધ કરવામાં આવ્યું હતું? તો યદુનાથ ભટ્ટાચાર્ય દ્વારા રાષ્ટ્રગીતને સૌ પ્રથમ તાલબદ્ધ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય ગીત કયું છે? તો કે વંદે માતરમ. રાષ્ટ્રીય ગાન કયું છે? તો જનગણ મન. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. સ્વતંત્રતા પછી વર્તમાન રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન કોણે તૈયાર કરી? તો મેડમ ભીખાજી કામાએ. સોરી, આ ક્વેશ્ચનનો જવાબ કે ભાઈ વર્તમાન સ્વતંત્રતા પછીની વાત છે આ. જ્યારે વર્તમાનની વાત આવે છે કે ભાઈ વર્તમાન રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન તો પિંગલી વેકૈયાએ તૈયાર કરી હતી. ઓકે, તો શબ્દને ખાસ આપણે પકડશું કે ભાઈ વર્તમાન રાષ્ટ્રીય ધ્વજની ડિઝાઇન પિંગલી વેકૈયાએ તૈયાર કરી હતી. ઓકે, ચાલો આગળ વધી જઈએ. ક્વેશ્ચન નંબર 45. મૂળ બંધારણની અંદર કેટલા ભાગ હતા? તો કે 22 ભાગ હતા. જ્યારે હાલમાં કેટલા ભાગ છે ભાઈ? તો કે 25 ભાગ છે. નેક્સ્ટ ક્વેશ્ચન. ગુજરાતમાં કુલ કેટલા ખેત હવામાન વિભાગ આવેલા છે? ખેત હવામાન વિભાગ ગુજરાતમાં ટોટલ 8 આવેલા છે. ગુજરાત પોલીસના મુદ્રાલેખ સંબંધમાં સાચું વિધાન કયું છે? સેવા શાંતિ અને સુરક્ષા. ઓકે ભાઈ, કે ગુજરાત પોલીસના મુદ્રા લેખ સંબંધમાં સાચું વિધાન કયું છે? આખા ગામને આવડે કે ભાઈ શાંતિ, સેવા અને સુરક્ષા. સેવા, શાંતિ, સુરક્ષા. ઓકે, શીખ ધર્મના 10મા ગુરુ કોણ હતા? તો ગુરુ ગોવિંદ સિંહ. રિઝર્વ બેંકની સ્થાપના ક્યારે થઈ હતી? 1935. પ્રથમ પંચવર્ષીય યોજના ક્યારે લાગુ થઈ હતી? તો 1951 થી 1956 દરમિયાન પ્રથમ પંચવર્ષીય યોજના લાગુ થઈ હતી.
ओके आगळ વધીએ। महसूली वर्ष क्या महीना में होय छे? महसूली वर्ष 1 ऑगस्ट थी 31 जुलाई दरमियान होय छे। क्यारे होय छे? 1 ऑगस्ट थी 31 जुलाई। उड़ता विमाननी ऊंचाई मापवा माटे क्या साधननो उपयोग थाय छे? उड़ता विमाननी ऊंचाई मापवा माटे ओडीमीटरनो उपयोग थाय छे। सेनो थाय? ओडीमीटर। नीचेनामांथी कई मूलभूत राशि नथी? नीचेनामांथी कई मूलभूत राशि नथी? तो घनता। ओके घनता ही मूलभूत राशि नथी। टोटल मूलभूत राशि केटली छे? तो के भाई 7 छे। ओके लंबाई दर तापमान द्रव्यनो जत्थो। ओके आ बधी टोटल 7 मूलभूत राशि छे जेमां घनतानो समावेश थतो नथी। मीटर प्रति सेकंड खाली जग्यानो एकम छे? मीटर प्रति सेकंड सेनो एकम छे? तो वेगनो। आकाशमां तारो वातावरण द्वारा प्रकाशना खाली जग्याना कारणे धबकतो देखाय छे? जे आकाशमां तारो होय छे ई वातावरणना प्रकाशना खाली जग्याना कारणे धबकतो देखाय छे। ओके तो वक्री भवनना कारणे। टेलिग्राफनी शोध कोणे करी हती? टेलिग्राफनी शोध सेम्युअल मोसे करी हती। कोणे करी? सेम्युअल मोस। एमोनिया वायुनु उत्पादन करवा माटे कई पद्धतिनो उपयोग थाय छे? एमोनिया वायुनु उत्पादन करवा माटे हेबर पद्धतिनो उपयोग थाय छे। नेक्स्ट क्वेश्चन, पुचर मोरीनी लड़ाई कया गाम पासे थई हती? तो ध्रोल खाते। जामनगरना ध्रोल खाते पुचर मोरीनी लड़ाई थई हती। सरदार सिंह राणानु जन्म स्थल जणावो? लीमडी। सरदार सिंह राणानो जन्म क्या थयो हतो? तो के लीमडीमां। मणि मंदिर नु निर्माण कोणे कराव्यू? सिंपल क्वेश्चन के भाई मणि मंदिर नु निर्माण कोणे कराव्यू? तो वागजी ठाकुर। उपराष्ट्रपति होदानी रूए खाली जग्या होय छे? उपराष्ट्रपति होदानी रूए राज्यसभाना सभापति होय छे? कोण होय छे? राज्यसभाना सभापति। एमएस पावर पॉइंट दस्तावेजोनो सॉरी एमएस पावर पॉइंट दस्तावेजों ने शू कहे छे? एमएस पावर पॉइंट दस्तावेजों ने शू कहे छे? तो एने कहवाय स्लाइड। बीपीएस नु पूरु नाम जणावो? बीपीएस नु पूरु नाम छे बीट पर सेकंड। शू छे? बीट पर सेकंड। कॉम्प्यूटर ना क्वेश्चन खास ध्यान ने लईशुं। तमारा कॉम्प्यूटर पर बनेला कायमी मेमरी ने शू कहे छे? तो एने कहवाय रीड ओनली मेमरी। शू कहवाय? रीड ओनली मेमरी। गुजरात राज्य में राष्ट्रीय अंधत्व नियंत्रण कार्यक्रम क्या वर्ष थी शुरू करवामां आव्यो? राष्ट्रीय अंधत्व नियंत्रण कार्यक्रम 1978 थी शुरू करवामां आव्यो छे। राज्यसभाना प्रथम उपसभापति कोण हता? राज्यसभाना सभापति कोण होय? तो कि भाई राष्ट्रपति होय। सौ प्रथम राज्यसभाना सभापति कोण हता? तो कि भाई डॉक्टर सर्वपल्ली राधाकृष्ण। तो राज्यसभाना सौ प्रथम उपसभापति हता कृष्णमूर्ति राव। लोकसभाना सभ्योनी महत्तम संख्या खाली जग्या होय छे? लोकसभाना सभ्योनी महत्तम संख्या केटली होय भाई? के भाई 552 होय। केटली होय? 552। चलो राज्यसभाना सभ्योनी महत्तम संख्या केटली होय? तो कि 250। मंत्रिमंडळना सभ्योनी संख्या कुल सभ्योना खाली जग्या टकाथी वधु होती नथी? 15 टकाथी वधु ना होय। राज्य यादीमां हालमां केटला विषयोनो समावेश थयेल छे? राज्य यादीमां हालमां 61 जेटला विषयोनो समावेश थयेल छे। केन्द्र यादीनी अंदर हालमां 100 जेटला विषयोनो समावेश थयेल छे अने संवत यादीमां 52 જેટલા વિષયોનો સમાવેશ થયેલ છે હાલમાં। ઓકે ગુજરાતના પ્રથમ લોકાયુક્ત ખાલી જગ્યા હતા? તો જસ્ટિસ ડી એચ શુકલ। જસ્ટિસ ડી એચ શુકલ ગુજરાતના પ્રથમ લોકાયુક્ત હતા। ઓકે નેક્સ્ટ ક્વેશ્ચન,
યુપીએસસીના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? યુનિયન પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ. ભારતના પ્રથમ ક્રેગ કોણ હતા? સીએજી એટલે કે ભારતના પ્રથમ ક્રેગ કોણ હતા? ભારતના પ્રથમ ક્રેગ હતા વી નરહરી રાવ. કોણ હતા? વી નરહરી રાવ. આસામ, મિઝોરમ, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશની વડી અદાલત ક્યાં આવેલી છે? આ પાંચ રાજ્યોની કે ભાઈ આસામ, મિઝોરમ, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશની જે વડી અદાલત છે એ ગુવાહાટી ખાતે આવેલી છે. ઓકે, ગુવાહાટી ક્યાં આવેલું છે? તો કે અસમમાં. ઓકે, વિધાન પરિષદની કુલ સંખ્યા તેની વિધાનસભાના કુલ સભ્યોની ખાલી જગ્યાથી વધારી શકાતી નથી. વિધાન પરિષદની કુલ સંખ્યા તેની વિધાનસભાના કુલ સભ્યોની ખાલી જગ્યાથી વધારી શકાતી નથી, તો એક તૃતીયાંશથી વધારી ના શકાય. કેટલી? એક તૃતીયાંશ. અંદાજ સમિતિમાં કુલ કેટલા સભ્યો હોય છે? અંદાજ સમિતિમાં ટોટલ 30 સભ્યો હોય છે, જ્યારે જાહેર હિસાબ સમિતિમાં ટોટલ 22 સભ્યો હોય છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. હાલમાં મૂળભૂત ફરજોની સંખ્યા કેટલી છે? મૂળભૂત ફરજોની સંખ્યા હાલમાં 11 જેટલી છે. ભારતના કયા વડાપ્રધાને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું? તો ઇન્દિરા ગાંધીએ. ઇન્દિરા ગાંધીએ 1969માં બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું હતું. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. ગુજરાતનું પ્રસિદ્ધ નવલખા મંદિર કયા તાલુકામાં આવેલું છે? ગુજરાતનું પ્રસિદ્ધ જે નવલખા મંદિર છે, નવલખા મંદિર કયા તાલુકામાં આવેલું છે? તો કે ભાણવડ. કયા તાલુકામાં? ભાણવડ. ચાલો, દાંતીવાડા ડેમ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? દાંતીવાડા ડેમ બનાસ નદી ઉપર બાંધવામાં આવ્યો છે. ભારતમાં જિલ્લા કલેક્ટર સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? કે ભાઈ ભારતમાં જિલ્લા કલેક્ટરની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી? તો લોર્ડ વોન હોસ્ટિંગ્સના સમયમાં. કોના સમયમાં? લોર્ડ વોન હોસ્ટિંગના સમયમાં. ઓકે, હિન્દ સ્વરાજ પુસ્તકના લેખક ખાલી જગ્યા છે? હિન્દ સ્વરાજ પુસ્તકના લેખક છે મહાત્મા ગાંધી. નીચેના પૈકી કોણ ડીટીપી પેકેજ છે? નીચેનામાંથી કોણ ડીટીપી પેકેજ છે? તો એ છે પેજ મેકર. પેજ મેકર. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. નીચેનામાંથી કયો વિકલ્પ ટેક્સ ઓડિટર પ્રોગ્રામ દર્શાવે છે? નીચેનામાંથી કયો વિકલ્પ ટેક્સ ઓડિટર પ્રોગ્રામ દર્શાવે છે? તો એ છે નોટપેડ. ખૂબ જ નાનો અને પ્રક્રિયાનો ફાસ્ટ સ્ટોરેજ કયો છે? ખૂબ નાનો છે અને પ્રક્રિયાનો ફાસ્ટ સ્ટોરેજ કયો છે? તો એ છે રજિસ્ટર. એક્સેલની એક વર્કબુકમાં કુલ કેટલા મેનુનો સમાવેશ થાય છે? એક્સેલની એક વર્કબુકમાં ટોટલ 9 જેટલા મેન્યુનો સમાવેશ થાય છે. ઓકે, માહિતી અધિકાર ધારો ભારતની સંસદે ક્યારે પસાર કર્યો? માહિતી અધિકાર ધારો, માહિતી અધિકાર ધારો એ 15/6/2005. ક્યારે? 15/6/2005માં સંસદે પસાર કર્યો હતો. ભારતીય બંધારણની 370મી કલમ કોના દ્વારા તૈયાર કરવામાં આવી? જે 370મી કલમ છે એ ગોપાલાસ્વામી આયંગર દ્વારા તૈયાર કરવામાં આવી હતી. સંસદમાં નાણાકીય ખરડો મૂકવા કોની પૂર્વ મંજૂરી જરૂરી છે? રાષ્ટ્રપતિની. રૂપિયા 1800નું 10% લેખે 10 વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો સિમ્પલ ક્વેશ્ચન. સાદા વ્યાજનું જૂનું અને જાણીતું સૂત્ર મૂકીએ કે ભાઈ આઈ બરાબર PRN / 100. તો જો પી કેટલી આપેલું છે? પી તો કે ભાઈ 1800 × R વ્યાજનો દર કેટલો આપેલો છે? 10 આપેલો છે. / સમય કેટલો આપેલો છે? કે ભાઈ 10 વર્ષનો / 100. ડાયરેક્ટ આનું આપણે સાદું રૂપ આપી દઈએ તો ડાયરેક્ટ આપણને જવાબ 1800 મળી જશે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન. -1/3ની વિરોધીની વ્યસ્ત સંખ્યા કેટલી થાય? તો જુઓ, -1/3
આની સૌપ્રથમ વિરોધી શું થાય તો કે ભાઈ પ્લસ એક ભાગ્યા ત્રણ થાય આની વિરોધી, વિરોધીની પણ વ્યસ્ત એટલે કે ભાઈ આની વ્યસ્ત શું થાય તો કે ત્રણ ઉપર જતા જશે અને એક નીચે આવી જશે। એક લખવાની કશું જરૂર નથી એટલે ડાયરેક્ટ આપણો જવાબ ત્રણ થઈ જશે। ઓકે, કઈ સંખ્યાની વ્યસ્ત સંખ્યાનું અસ્તિત્વ નથી? શૂન્યનું। ઓકે, જે શૂન્ય છે એની વ્યસ્તનું અસ્તિત્વ ના હોય। ઓકે, ચાલો બે ક્રમિક સંખ્યાનો સરવાળો 51 છે તો તે સંખ્યા કઈ? સૌપ્રથમ ક્રમિક સંખ્યા કોને કહેવાય તો કે ભાઈ એક પછી બે આવ્યા, ઓકે સાત પછી આઠ આવ્યા, દસ પછી અગિયાર આવ્યા તો આને ક્રમિક સંખ્યા કહેવાય। ઓકે, ત્યારબાદ તરત આવતી સંખ્યાને ક્રમિક સંખ્યા આપણે કહીશું। તો જુઓ આમાંથી કઈ એવી સંખ્યા છે, આમાં જોવા જઈએ તો દરેક સંખ્યાનો સરવાળો તો 51 થાય છે। દરેક સંખ્યાનો જોઈ શકો છો ભાઈ 25 ને 26 કેટલા થાય તો 51 થાય, 24 27 કેટલા થાય 51 થાય, પરંતુ ક્રમિક હોવી જોઈએ। તો આપણે અહીં જોઈ શકીએ છીએ અહીં ક્રમિક ફક્ત એક જ સંખ્યા આપેલી છે 25 અને 26, આ એક ક્રમિક સંખ્યા છે, બાકીની એક પણ ક્રમિક સંખ્યા નથી। ઓકે, તેથી ડાયરેક્ટ આપણો સાચો જવાબ થઈ ગયો ઓપ્શન એ, આનો સરવાળો પણ 51 થાય છે અને ક્રમિક સંખ્યા પણ છે। ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન, 12 અને 18નો ગુસ્સા કેટલો થાય? ગુસ્સા ગુરુત્વ સામાન્ય અવયવ, તો જુઓ 12ના આપણે અવયવ લઈએ અને 18ના અવયવ લઈએ, એમાં ગુરુત્વ સામાન્ય અવયવ કેવો ભાઈ મોટામાં મોટો કયો સમાન બંનેમાં છે? તો જુઓ 12ના અવયવ કયા થાય તો કે 1, 2, 3, 4 થશે, ત્યારબાદ 5 નહીં આવે, 6 આવશે અને 12 પોતે થશે। એવી રીતે 18માં કયા થશે તો કે 1, 2 થશે, 3 ત્યારબાદ 6 ત્યારબાદ 9 અને 18 પોતે। તો જુઓ આની અંદર ગુરુત્વ સામાન્ય અવયવ એવો કયો નંબર બંને 12ની અંદર અને 18ની અંદર કોમન છે, કોમન પણ છે અને મોટો પણ છે? તો એ છે 6। કેવો છે બંને સંખ્યા તમે જોઈ શકો, 6 છે અને મોટા પણ છે, તો ડાયરેક્ટ આપણો જવાબ થઈ જશે 6। આના સિવાય પણ ગુસ્સાની એક રીત છે, ઓકે, જેની ચર્ચા આપણે આગળના કોઈક વિડીયોમાં કરશું। ચાલો, 24 માણસો એક કામ 8 દિવસમાં પૂરું કરે છે તો 16 માણસો તે જ કામ કેટલા દિવસમાં પૂરું કરે? તો જુઓ આપણે ડાયરેક્ટ સૂત્ર મૂકીએ કે ભાઈ m1 ગુણ્યા d1, m એટલે મેન માણસ, d એટલે ડે એટલે દિવસ, બરાબર m2 ગુણ્યા d2। જુઓ આપણે અહીં શું શોધવાનું છે, ભાઈ દિવસ શોધવાના છે, તો m બરાબર માણસ કેટલા આપેલા છે પ્રથમ વખત 24 આપેલા છે, દિવસ કેટલા આપેલા છે 8 આપેલા છે, ફરીથી માણસ કેટલા આપેલા છે 16 આપેલા છે અને દિવસ આપણે શોધવાના છે, તો d2 નું d2 કરી નાખીએ। તો જુઓ 24 ભાગ્યા 24 ગુણ્યા 8, 16 આ બાજુ આવી જશે એટલે ભાગાકારમાં જતા જશે, તો d2 બરાબર ડાયરેક્ટ આનું આપણે સાદુરૂપ આપશું તો ડાયરેક્ટ આપણો જવાબ 12 આવી જશે। ઓકે, 8 2 16 અને 2 અને 12 2 24, ડાયરેક્ટ આપણો જવાબ થશે 12। ત્રિકોણના બધા ખૂણાનો સરવાળો કેટલા અંશનો થાય? ત્રિકોણના બધા ખૂણાઓના સરવાળો કેટલો થાય તો 180 અંશ। જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તેને શું કહેવાય? જે બે ખૂણાના માપનો સરવાળો, ઓકે, જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય એને કોટિકોણ કહેવાય, જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તેને પૂરક કોણ કહેવાય? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ। દર ખાલી જગ્યા વર્ષે લીપ વર્ષ હોય છે તો દર 4 વર્ષે એક લીપ વર્ષ હોય છે। ગાજર તો વિટામિન એ, સૂર્યના કિરણો તો શું થાય? તો જુઓ ગાજરમાંથી વિટામિન એ મળે છે તો સૂર્યના કિરણોમાંથી વિટામિન ડી મળે છે। ઓકે, ચાલો સમયનો સૌથી નાનો એકમ કયો છે? સમયનો સૌથી નાનો એકમ સેકન્ડ છે અને અહીં આપણું સંપૂર્ણ પેપર પૂર્ણ થાય છે। કેટલા સાચા આપણે આ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી નાખો અને જો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી નાખો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો। ફરીથી મળશું આવા જ વિડીયો સાથે, જ્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, બાય બાય।